બદરી રાતના જબરી દુઃખ જગતમાં કોઈને કહેવાય નહીં. વીતી હોય ને ભાઈ એને ખબર હોય. અટાણી છોકરો ક્યાંય નથી જાતો જો દાદાના પડખામાં બેઠો છે. બાપ ક્યાં વિહમ ઓલી એક દુનિયામાં પોતાની માનદી આવે પ્રવીણભાઈ, એક જન્મ દેનારી માનદી આવે અને એક મારી હગતડી નથી આવે. કારણ કે દિયા સાગર છે, એને ખબર નથી એનું ગાવશું. બાપ દાદાનું બાવડું પકડી એના બાપ પાસે નથી બેઠો. બાપા પણ નાનપણમાં જેની માં હોય જાય મિત્રો, માં તો માં બીજા વગડાના વાર ખરેખર બાપ આવા સમયે સાંભળે. જો દેવીનો રસ્તો બતાવ્યો હોય ને તો લીલિયાએ રસ્તો બતાવ્યો છે. આ દેવીના દર્શન કરાવ્યા હોય ને અમારા હસમુખ ભુવાને તો આ દેવી લીલિયાએ કરાવ્યા દર્શન. એને બાપા મારું કરી દે ને, મારી પાળ દે ને, મારી કીધી કરી દે ને બાપા. મેં સુખનું સપનું જોયું નહીં, મન બાપનો પ્રેમ મળ્યો નહીં, મને દેવીની જગ્યા મને મળી નહીં. બાપા હું વનનો રોજડો વનનો રોજડો વનનો રોજડો બની ગયો. રંજીતભાઈ, જગદીશભાઈ, આવા સમયે સાંભળે વિયા ગયા હોય ને, આવા સમયે સાંભળે રૂડા પ્રતાપી લીલિયાના એને દેવીના દર્શન કરાવ્યા. એ બાપા મને ગતિ કરાવી, મને ગતિ મને કરાવી, ગતિ મને કરાવી. ક્યારેક માણસ અધૂરી અવસ્થાએ વહી જાય ને પછી નો આત્મા ભટકતો હોય. સંસાર જને પાપને પાણી પડે, બોલો ભૂત રોવે બેકાર જને, જેને લોસનીએ લોહી જરે. પોતાનો દીકરો વહી ગયો ને અને આ ભુવા બાપા છે એનું એક હાઈટ ગયું સાચું નથી. એનો દુબળો દે મારો બાપ જગસી ના બાપા જગસી ના વ્યવહારની દીવી કતડી મરી.
મરી મધરી રાત ના મારા કેતા મારા હાથ સાંભળી નથી મારા પાખું વિના ના મારી મારા ઢોલરા મારી ઓછી મુડી મારા સુકેની મારે આમ તો પાછો વળી નજર માં મારા ભરાજી નું કોઈ કોઈ ન ભલે મારા પાંભર માળાનું જગસીની પાંભર માળા રણજીતભાઈ આના ભાગ મને ધીરુમાં કહેતા તો મને કે ભાઈ કોઈ ભાગ નો વાહો મને જોજે ઓ મારી અદાની અદાગરી મારાથી બન્યું એટલું મારાથી બન્યું ને મારા અશ્વક કાલી મજૂરી કરી મારી એટલું કર્યું છે મેં જગતની વેઠું કરી મારી નાથ જગસીના જવારની અને કોઈને ખબર હોય કે ન હોય આજે એનો હાથ ભાંગલ છે આજ સુધી પાટો હતો આજ સુધી હાથમાં પાટો હતો કોઈ મારી નહીં કીધું હવે હાથમાંથી પાટો છોડી નાખ કોક જગત જોશે મારી નાથ કોઈ જગત જોશે હા મારે મારા જગત ને બતાવવું નથી મારા જગત હા મારે આ વેદના છે મામા જોશી બાબા અને વેદના આ ગરીબ વિશ્વાસી આનો દેવી સિવાય કોઈ ધણી ન મળે તઈ દેવી આવી હતી પરસ મૂક્યા
તારી કીધી હું કહી દઉં, મારી કીધી તું કહી દે, મારી તારી કીધી હું કહી દઉં. નહીં મને કોઈ દુનિયામાં મરવાનું મરવાનું દુનિયામાં કોઈ દુનિયામાં મારું વાલું જાણવું નથી. હું કોને કહું? મારી બહેન નહીં, માયા નહીં, માળા મારે નિશી ધરતી મારું સોહાગ મારે નથી હગાનું જોર, મારે નથી મારે ભયુનું જોર. મારું ભૂખ્યાનું બાતું મારી મુડિયા મારી મુડી સ્વાભાવિક મારા નાના નાના બસડા નોથલી અરે પાવન ભણા મારા બા ભરીની દેવી મારા બા બસુની દેવી આપા ભર મારા રાગ મારા રે શેતરવા દેતી નહીં, તારી કલમ ને ખોટ પડવા દેતી નહીં. મારી હકતડી મારી કુંડાની ભાંગ નહીં મારા સુશીડા આ જગ્યામાં શેતરવા દઉં દીદી મને રૂખા રૂપલાની દીવીને બસુની દેવી ભાંગલનો તો તું ભેરું છો અને મારી નાક આજ મને બા ભરીની દેવીને બા બસુની દેવી મને ભોગા ઝાલાની દેવીને
તારા ભાગમાં આવ્યો ભાંગલ ગાડી છે આસમક્યાની ભાંગલ ગાડીએ તું બેઠી છો અને ભાંગલ ગાડી મૂકી અને રગડતો મૂકી કોઈ હારાનો હથવારો કરી મારી કલોબાની તું વહી જાતી ને હો એવી બનગી કરો એવી કમાયું કરો હા આદિ સુધી કમાના ને જેટલું પેટ ભરાય ને એટલું રાખતા હતા બાકી તો થોડું થોડું ભેગું કરે મારી દેવીનો મારો મઢડો બનાવો મારે મૂકીએ મારા બાપ જક્ષીની દેવી મળે હું તને બીજું તને શું કરી દઉં બીજું શું કરી દઉં અઢાણા બગસરાની જગ્યામાં હુડકોમાં તમે ગમે એને પૂછો ને કે પોપૈયા વાળા કોણ ભાઈ કે મનસુખ બાપા બકાલા વાળા મનસુખ બાપા હરસુખ બાપા મારી નાય માણા વાટ જોતા હોય પણ એ ભાંગ્યા પગે ભાંગ્યા પગે ભાંગલ મારી નાત રંગની નોટે કો મારા બાપા જગસી મન સે દર્દી મેં નથી માંગી માયા ને એ નથી માંગી માયા ને હાથમાં લાકડી 80 વર્ષની ડોલડી ભાતની ભતવારણ બની દીધી મારી નાય આમ વિચાર કરો ને જે કોઈ લીલિયા વહી ગયા છે આ મારી નાય જગત બધાને ખબર છે કે હતું ઈ તો હારી ગયા હતા આ દેવી એનો દીવ આવ્યો છે એનો છોકરો લે કરતો પેટમાં તો વહી ગયા છે માં દીકરો બે પણ તેથી પેટમાં તો વહી ગયો ને પણ છતાં એનો શ્વાસો મારા બાપ જગસી કોને દેવી પાસે મારી ગમે તો તારું કુળ સમજ મને પારકા પાદર લઈ જી મને ક્યાં મને લૂંટાવી નાખ્યો મને પારકા પાદર લઈ જી મને લૂંટાવી નાખ્યો મેં તારો શું ગુનો કર્યો તો મારા બાપ જગસીની
બાપ ઘણા વર્ષો થઈ ગયા એક એક પૈ ભેગી કરી મારા બાપ જગસીના વ્યવહારની દેવી મારી હકતડી મારી હુરમોય મારી વડી બેસરી આસમુખ ભુવાએ બહુ વેટ કરી છે પણ જે કમાણા ને એ વસ્તી હાટું નથી કમાણા આદિ સુધી જોશી બાબા એનો દોર ક્યાં હતો આ પડેલ પોડુશન એક તો એકલા ઝાડવું મરી નાજ બગસરાની જગ્યામાં મારા બાપ રખા રખાની દેવીનો આશરો લીધો આ વિહામો લીધો તો મારા બાપ રખાએ કીધું એ શું ક્યાં આય રે તને તો બોડીવા જગ્યા આપો પણ એક દી તારી દેવીના જગ્યાની મારી બોડી ઠાલવા જગ્યા આપી છે રૂડા પડતા મારા બાપ ગંગા તીર્થવાસી મારી ગાય એને પણ જગ્યા આપી છે એનો ગુણ કેમ ભૂલાય મારા બાપ રખાનો ગુણ કેમ ભૂલાય મારા બાપ ગંગા તીર્થવાસી દેવી મારી સિંહોરના થળા વાળી તરસ તરસાયા મારી નાચના પંખીડા આવે મારી નાચના પંખીડા આવે ને તમારા કાકા બાપા આશીર્વાદ બસ આવી રહ્યો તારી દેવીને હું મનાવીશ ગરીબ હોય ને ગરીબ નો દેવી સિવાય દુનિયામાં કોઈ હોય નહીં તેથી મંડાણ માંડ્યું આજથી 15-17 વર્ષ પહેલા મારી નાય એ દેવીને જમાડી હતી અને આજ બઢડો બન્યો પણ કેમ બનાવ્યો એને ખબર છે કેમ બનાવ્યો એને ખબર છે મારી નાય એક તો ઓછી મૂડી વાતની મજા તો હોય છે સાહેબ મારા બાપ જક્ષીના વ્યવહારની દેવી મારી માં હકતડી મારી માં હુરમોય મારી વડી બેસરી હું તો એક રાગ માણસ છું અને મારા બે પહોળા છે મારી આંધળાની બી આવી છે આમ મનાન માંડ્યું ટકનું લાવી ટકનું ખાય એમાંથી જે વધે દેવી હાટો મૂકી દે એ કમાઈ કરતા ને છોકરા નથી દેતા દેવી હાટો મૂકી દેતા મારો મઢડો બનાવવો છે મારી દેવી નો મઢ બનાવો મારી નાચ તમે તમારી રીતે કમાવો મારા પહોળા મારી દેવી તમને આપશે મારા બાપ અમને વાત નથી કરી પણ એનો અંતરાત્મા એવું કહે છે અમને વાત નથી કરી એને પણ એના આત્માથી આવી વાતો નીકળી છે કદાચ મામા જોશી બાબા આ ડોહાનો જે આત્મા છે ને આ દેવી ખાતા ગરીબ આત્મા છે આત્મા છે પાંભર માણસ છે પણ બાપ ધીરે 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 માણા કે છે ને કોક તો બસડા હાટું ભેગું કરે આવી રીતના કે અમારા બાણોગર ગામ છે જામનગર જિલ્લામાં દેવીનો મઠ નતો ને મામા દેવીનો મઠ નતો
પછી તો સાથી હમાને દાઢી ધોતિયું પહેરેલું ચોકીડાના વેશ ગમે ના જાય ને ભાઈ 5 ઈટું આપો ને 5 ઈટું લઈને માથે લઈને આવે કોઈ રેતી નું તકારું આપે કોઈ કિલો 2 કિલો સિમેન્ટ આપે મરી ના આમ કરી કરી એ પાવો બનાવ્યો મરી ના ગરીબી નો પાવો આને ગરીબી નો પાવો કહેવાય બેટે પાવાની માલ પાછો જાખે બાવા દઉં ને અને બોલતો પાવો તો ઘેરો વાગવા દઉં ને તેની મને હકડી મને હોરબો ને મને બાપ દક્ષિણી દિન મને કોઈ લાગે બાપ વર્ષો વીતી ગયા મામા 2 મિનિટ ખાલી બેહવા દે ધીરે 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 પાવો એનો ભાવ એવો હતો અને એમાંય એના 2 પહોળા અમારા રણજીતભાઈ ને જગદીશભાઈ એને જોઈ દિવસો કાઢતા હતા એને જોઈ દિવસો કાઢે કાલ મારો હારો દિવસ આવશે પણ એમાં પોતાના દીકરા સાહેબ મોઢાની માલપા કેન્સર લાવ્યો મોઢાની માલપા કેન્સર પછી તો રોવાના દાડિયા કરે મળી આ તે શું કર્યું મારા બાપ બધા રિપોર્ટ નાથાલાલ પારેખ માં રિપોર્ટ કર્યો ઓપરેશન કરવાની તૈયારી હતી ત્યાંનું અડધું મોઢું કાઢી નાખ્યું બાપ દેવી હા બરે દેવી હા બરે દેવી હા બરે મારી નાચ દેવી હા બરે વાહ મારી બહુ ઓળતો કરો માં તમારી દેવીએ તમારા બધા કામ કર્યા તેથી નાથાલાલ પારેખ માં રિપોર્ટ કરાવ્યો પોતાના દીકરાને જગદીશ છે બાપા હવે શું કરીશ દુખિયાને મધરાતે નિંદનું આવે નહીં દુખિયાને મધરી રાતે નિંદનું આવે કોને નિંદર નો આવે એક જગ્યામાંથી જકારો મળી ગયો એને નિંદર નો આવે મારી નાય એક માથાના વાળ જેટલું લેણું હોય એને નિંદર નો આવે અને એક જેને દેવીનું દુઃખ હોય એને નિંદર નો આવે બાપ દે દેવને નાખ્યો નમગરાતે એ બાબા હવે દેવીનો ટપોરો માર
મારા નાના નાના પહોળા મારા નાના નાના પહોળા અને તેથી મારા બાપ સખીની દેવી સાંભળ્યો મને કઈ લે મને સુખિયા મને કઈ લે મારી દેવી મને કઈ લે નભરાતી ને મને કઈ લે મારી વસતી ને રવા દે મારી ઓછી મુડી મારા ગરીબડાનો માળવો રવા દે લૂંટાઈ જાહે દાય દશમન રાજી થાય મારા બાપ જગી સીધી બોલ બોલ બધા સુખ્યા તને શેનું દુઃખ મને મારું દુઃખ તારાથી ક્યાં જાણ્યું છે આ મારા જગદીશ બીમારી લાગુ પડી ગઈ છે તું તેથી કહેતી હતી ને કે મારી કીધી તું કરી દે અને શું કે તારી કીધી હું કરી દઉં